હોળીની જ્વાળાની ગતિ પરથી ચોમાસાના અળસાણ મેળવવાની પરંપરા રહેલી છે, જે મુજબ આગામી ચોમાસું સારું રહેશે તેવું અનુમાન કરવામાં આવી રહ્યું છે. હોળી પ્રગટાવીને નકારાત્મક ઉર્જાનો નાશ થાય તેવી પ્રાર્થના સાથે પૂજન અર્ચન કરાયું હતું. હોળીની જ્વાળાની ગતિ અને દિશા પરથી ચોમાસાના વર્તારાની ભારતીય સંસ્કૃતિમાં માન્યતા રહેલી છે, જેના અભ્યાસુઓ આ વર્ષે સારા ચોમાસાની આગાહી કરી રહ્યા છે. હું શંકરભાઈ ચરાણા, દાંડિયા બજાર, ચિંગસપરા, ગુરવાર, જમણા ટ્રાન્સપોર્ટ કંપની પાસે, જે આપણા હિન્દુઓનો હોળી પર્વ જે ઉજવાય છે તેમાં ખરેખર આપણા હિન્દુ માન્યતા પ્રમાણેના ઘણા સંકેતો હોય છે. જેવો કે હોળીની ઉપર ધજા લટકાવવામાં આવે છે, તે પવનની ગતિ પ્રમાણે એની ગરમીથી જે ઉપર જઈ અને જે દિશા તરફ જાય છે તેમાં જે દિશા તરફ ફંટાય તેની પરથી ચોમાસાની ઋતુનો એની આગાહી કરવામાં આવે છે. શું અને એની આ માન્યતા ગામડાઓમાં પણ એ હોય છે અને ખેડૂતો પણ એ પ્રમાણે એના સંકેત મેળવે છે. આપણે જે નૈઋત્ય દિશા જે છે તે તરફથી જો આ ધજા ફરફરીને પડે તેવું કહેવાય છે કે વરસાદની ગતિ વધારે હોય છે એવી માન્યતા છે.